જય માતાજી. યુટ્યુબ ફેમિલી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અમારી ચેનલનું નામ છે સોનુ નોઝ બ્લોગ. તો આજે આપણે બનાવી રહ્યા છીએ કંટોલાનું શાક. જો આ કંટોલા અમારા દાદા લઈ આવ્યા છે ખેતરથી, એકદમ તાજા અને મસ્ત છે ખૂણા ખૂણા. તો હવે કંટોલાને આપણે ધોઈ નાખીએ. તે તો હારા પણ ધોઈ તે એક વખત તો ધોવા તો પડે જ તે. તો હવે ધોઈ નાખવી અને હવે આપણે આને સુધારવા બેસી જઈશું. તો કંટોલા બધા આપણા ધોઈ ગયા છે. હવે આપણે આવી રીતે આમ આને સુધારી નાખવું, આમ સાલી ઉસળી નાખવાની, કારણ કે ઝીણા ઝીણા કાંટા જેવું હોય ને બધું નીકળી જાય. એકદમ ઝીણા ઝીણા અને મસ્તીના છે કંટોલા, એટલે એનું શાક મસ્ત થાય. એકદમ છે ને ઝીણા ઝીણા કટકી કરવાની. રાણી બેન છે એ પણ આવી ગયા છે કંટોલા સુધારવા. તો જો આ મારી ફૂમકી બેન ને આમ તો પપ્પા સામું જો, આ મારી માહી બેન છે. આપણે બધા કંટોલા સુધારાય જાય એટલે આ ટમેટું સુધારવાનું છે, પછી આ ડુંગળી સુધારવાની છે, અને આ લસણ ની ઝીણી ઝીણી કટકી કરવાની છે. એને પણ આપણે આમાં કંટોલા ને શાકમાં નાખવાનું છે, એથી શાક મસ્ત બને છે. તો બધા અમારા જોવે છે પણ અમારી ચેનલને હજી કોઈ સબસ્ક્રાઇબ કરી નથી, ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો. કંટોલાની સાર ઉતાર નાખીશ તો આપણે હવે આવી રીતે ઝીણી ઝીણી કટકી કરી નાખશું બધા કંટોલાની, અને પછી છે ને આ ટમેટું ડુંગળી સુધાર નાખશું, એને પણ કટકી કરી નાખશું. કંટોલાની કટકી થઈ ગઈ છે અને ટમેટું ડુંગળી લસણની કોતર થઈ ગઈ છે. હવે આપણે છે ને શાક બનાવશું. તેલ નાખશું, તેલ આવી જાય એટલે પેલા સના લસણ ને કટકી કરીને નાખી દેવાનું. પાણી નાખી દઈએ.
બધું પાણી બળે છે ને ત્યાં લગી એને ચડવા દેવાનું, રસો નથી કરવાનો એકદમ. ત્યાં સુધી આપણે હવે બાજરાના રોટલા કરી નાખીએ, એ પણ સુલે. તો આ તો અમારો આજનો વિડીયો. તો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ. જય માતાજી.